તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ સંખ્યાનો ગુણાકાર 11 સાથે કઈ રીતે કરીશું? તો સૌપ્રથમ આપણે કોઈ પણ 2 અંકની સંખ્યા લઈએ. ધારો કે હું એક્ઝામ્પલ લઉં છું 23, એનો ગુણાકાર 11 સાથે હોય તો શું કરીશું? તો સૌપ્રથમ પહેલો અંક અને છેલ્લો અંક અહીંયા મૂકી દઉં. 2 અને છેલ્લો અંક છે 3. વચ્ચે મિડલમાં બંને અંકનો સરવાળો 2 + 3 તો એ થશે 5. તો ઇટ ઇઝ માય આન્સર 253. 23 × 11 આન્સર આવશે 253. બરાબર છે. એવી જ રીતે બીજું એક એક્ઝામ્પલ લઈએ. 49 × 11. તો પહેલો અંક 4, બીજો અંક 9. તો અહીંયા મૂકી દઉં છું પહેલો અંક 4, બીજો અંક 9. વચ્ચે બંને અંકનો સરવાળો 9 + 4. 9 + 4 કેટલા થશે? 13. 13 નો 3 વધી આવશે 1. તો અહીંયા કેરી કરવાની છે, ઉપર 4ની ઉપર 1 વધી આવશે. તો અહીંયા 4 + 1 એટલે થશે 5. તો મારો આન્સર થશે 539. બરાબર છે. ચલો હજી એક એક્ઝામ્પલ લઈએ. હું એક્ઝામ્પલ લઉં છું 63 × 11. તો આનો ગુણાકાર કઈ રીતે કરીશું? પહેલો અંક 6, છેલ્લો અંક છે 3. વચ્ચે બંને અંકનો સરવાળો 6 + 3 તો થશે 9. તો આ થઈ ગયો મારો આન્સર 693. તો વિદ્યાર્થી મિત્રો, હવે કોઈ પણ 3 અંકની સંખ્યાનો ગુણાકાર 11 સાથે હોય તો કઈ રીતે સોલ્વ કરીશું? તો ચલો હવે જોઈએ કોઈ પણ 3 અંકની સંખ્યા. ઉદાહરણ તરીકે લઉં છું 3, 9, 2 × 11. તો આનો ગુણાકાર છે 11 સાથે કઈ રીતે કરીશું? તો સૌપ્રથમ પહેલો અંક અને છેલ્લો અંક એઝ ઇટ ઇઝ મૂકી દો. અહીંયા આવશે 3, અહીંયા આવશે 2. વચ્ચે બંને અંકનો સરવાળો કરતા જઈએ. તો કે 2 + 9, 2 + 9 થશે 11. 11 નો આવશે 1, ઉપર વધી આવશે 1. ત્યારબાદ 9 + 3, 9 + 3 થશે 12. 12 માં 1 એડ કરવાના છે તો આવશે 13. 13 નો 3 વધી આવશે 1 એટલે કે 4. તો અહીંયા બંનેનો સરવાળો કરી નાખીએ. 3 + 1 એટલે 4, 3, 1, 2. આ થશે મારો આન્સર. ચલો બીજો એક એક્ઝામ્પલ લઈએ. 643 × 11. તો આમાં પણ એ જ રીતે પહેલો અંક અને છેલ્લો અંક મૂકી દઈએ. 6, છેલ્લો અંક છે 3. 3 + 4, 3 + 4 7. 4 + 6 10, 10 નું 0 વધી આવશે 1. તો વધી 1 કાઉન્ટ કરવી પડશે. 6 + 1 એટલે 7, 0, 7, 3. આ થશે મારો આન્સર. 3 અંકનું હજી એક એક્ઝામ્પલ લઈએ. આપણા મગજમાં છે આખી કોન્સેપ્ટ છે એ ક્લિયર થઈ જાય. ધારો કે હું અહીંયા લઉં છું 942 × 11. તો શું કરીશું? પ્રથમ અંક 9, છેલ્લો અંક છે 2. 2 + 4 6, 4 + 9 13. 13 નો 3 વધી આવશે 1. તો વધી કાઉન્ટ કરવાની છે. તો કે 9 + 1 એટલે 10, 3, 6, 2. આ થશે મારો આન્સર. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે કોઈ પણ અંકની સંખ્યાનો ગુણાકાર છે 11 સાથે કરી શકો છો. ચલો હજી એક આપણે એક્ઝામ્પલ લઈએ. કોઈ પણ 4 અંકની સંખ્યા હું અહીંયા લઉં છું 4352 × 11. તો શું કરીશું? પ્રથમ અંક 4, છેલ્લો અંક છે 2. બંને અંકનો સરવાળો કરતા જઈએ. 2 + 5 7, 5 + 3 8, 3 + 4 7. તો એક જ લાઈનમાં આપણને જવાબ મળી ગયો કે 47872. ચલો હજી એક એક્ઝામ્પલ સોલ્વ કરીએ. 532136. કોઈ પણ આપણે 3 ને 3 6 અંકની સંખ્યાનો ગુણાકાર 11 સાથે જોઈએ. તો અહીંયા પણ એ જ પ્રોસેસ. પહેલો અંક અને છેલ્લો અંક એઝ ઇટ ઇઝ. પહેલો અંક છે 5, છેલ્લો અંક છે 6. ક્રમશઃ સરવાળો કરતા જઈએ. 6 + 3 9. જોજો ખાસ ધ્યાન રાખજો, પાછળથી મૂકવાની શરૂઆત કરવાની છે. 3 + 1 4, 1 + 2 3, 2 + 3 5, 3 + 5 8. ઇટ ઇઝ માય આન્સર 585349 બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે ગણતરીની સેકન્ડોમાં કોઈ પણ સંખ્યાનો ગુણાકાર 11 સાથે તમે સોલ્વ કરી શકો છો.